મે મિત્રો મજામાં. મિત્રો આપણે છંદની અંદર ખાસ કરીને જે માત્રા મેળ છે, ચલો એમાં નજર કરી. મિત્રો આપણો અત્યારે ધ્યાન ધોરણ 10 છે, એટલે માત્ર બે જ વસ્તુ શીખવી છે. એક શીખવું છે આપણે ચોપાઈ, અને યસ જે બીજું છે એ છે દોહરો. તો મિત્રો ચોપાઈ અને દોહરો વાત છે હવે માત્રા મેળની. મિત્રો માત્રા મેળમાં શું ડિફરન્સ છે? તમે જાણતા હતા કે જ્યારે ડાયરો શબ્દ હતો ત્યારે આપણે લઘુ ગુરુ મૂકતા હતા, જેમ કે ડા એટલે ગુરુ હતું, પછી ય એટલે લઘુ, બરોબર, અ આ એવી રીતે. તો તમને આ ખબર જ છે. તો એનો ગણ આપણે એને અક્ષર ગણતા ભાઈ ત્રણ અક્ષર છે, અને પછી ગણ કહેતા હતા કે ભાઈ ર ગણ આવે છે, બરોબર. તો આપણને ખબર છે યમ આતા રાજભા ન, તો આ રાજભા, બરોબર ને, રાજભા. તો બસ એટલે કે ગા લ ગા એટલે કે તમે આ લેતા હતા. પણ મિત્રો માત્રા મેળમાં એવું કંઈ નથી. તમને ખબર છે કે જ્યારે ગુરુ હશે ને ત્યારે બગડો, અને લઘુ હશે ને ત્યારે એકડો, અને એ બધાનો સરવાળો, બસ આટલું. એટલે આ ત્રણ નહીં પણ ગમે એટલી આખી પંક્તિના દરેકનો આવી રીતે સરવાળો કરવાનો, એટલે ચરણ હશે એમાં, અને એના આપણે ચરણની અંદર સરવાળો કરશું. અને એ જે કેટલી માત્રા થઈ છે એ ગણવાની, જેમ કે આમાં માત્ર એક શબ્દ જ લીધો છે પણ તમારે ત્યાં પંક્તિ હશે અથવા તો એક ચરણ હશે. તો જેમ કે માત્રા મેળ આપણે ડાયરોનું કરવું હોય તો તમને ખબર છે ગુરુ એટલે બગડો, લઘુ એટલે એકડો, વળી પાછી ગુરુ આવ્યો એટલે બગડો, બે વત્તા એક વત્તા બે, માત્રા કેટલી છે? પાંચ. તો ઇઝ ઇટ ઓકે? તો મિત્રો આપણે સાવ ક્લિયર થઈ ગયા શું કે લઘુ માત્રા હોય ત્યારે એકડો લેવાનો, ગુરુ માત્રા હોય ત્યારે બગડો લેવાનો. તો મિત્રો તમને ખબર છે કે જો ચોપાઈની વાત કરવી હોય તો મિત્રો ચોપાઈ મેં લખ્યું છે, પણ ચોપાઈની અંદર એક અહીંયા મને ચ દેખાય છે, અને એવું જ અહીં લખ્યું મને એકડો અને પાછળ પંદર દેખાય છે. મિત્રો સમજાઈ ગયું છે? તો તમે ક્લિયર જ છો કે ચોપાઈની અંદર ચ એટલે શું? તો કે ચ એટલે ચરણ. ક્યારેક બે ચરણ આપે, ક્યારેક ચાર ચરણ આપે, ગમે તે આપે, એ કંઈ લેવા દેવા નથી. પણ એક એક ચરણની અંદર માત્રા કેટલી હશે? પંદર. લ્યો યાદ રહી ગયું? તો ચોપાઈ તમને એમને યાદ રહી ગયું કે ચોપાઈ છે એ કેવો છે? તો કે ભાઈ માત્રા મેળ છંદ છે. ઓકે, બીજી વાત શું છે કે ભાઈ એના ચરણ હોય છે. કેટલા ચરણ હોય? બે હોય, ક્યારેક ચારેય હોય, બરાબર, એ કોઈ સવાલ નથી. પણ હા, દરેક ચરણની અંદર જો તમે એકડો બગડો એવા જે સરવાળા કરો તો કેટલો આવતું હશે? પંદર માત્રા. મિત્રો એક ઉદાહરણ આપણે જોઈ લઈ અને તમને મજા આવી જશે. યસ, તો મિત્રો ઉદાહરણ આટલું છે. લાંબા જોડે ટૂંકો જાય, મરે નહીં તો માંદો થાય. લ્યો આવું તો તમે સાંભળેલું છે. બીજું કે તમે આ જ લયની અંદર તમે ગાઈ શકશો. મિત્રો જો આને આપણે તમને ખબર તો રિધમની અંદર પણ જો લાંબા જોડે ટૂંકો જાય, કેટલી વાર, ચાર વાર થયું ને, લાંબા જોડે ટૂંકો જાય, મરે નહીં તો માંદો થાય. ઇઝ ઇટ ઓકે? તો આને તાલ કહેવાય, તાલ ને તાળ. તો અહીં ચાર તાળી છે, એ પણ ખબર પડી ગઈ. અને બીજી વાત કે આ પંદર માત્રા ચોપાઈની અંદર ધારો કે સતત ફરતું ફરતું આવશે. તો મિત્રો આ તો મજા આવે એવું થયું, અને તમે આટલી વસ્તુ ક્લિયર થઈ ગયા છે કે તમે જો લા એટલે ગુરુ છે એટલે બગડો બગડો બગડો, જશો બે ને બે ચાર, બે છ બે આઠ, બે દસ બાર, બે ચૌદ ને એક પંદર, થયા કે નહીં? તો અહીંયા પંદર થયા. આ બીજું ચરણ છે તો એમાંય જુઓ, એક બે ને એક ત્રણ, ત્રણ ચાર ને બે છ ને બે આઠ ને બે દસ બાર તેર ચૌદ ને એક પંદર, હા કે ના? તો મિત્રો હવે તમને બરોબર આવડે છે, એટલે કે આપણે આટલી ક્લિયર વાત થઈ ગઈ શું કે ભાઈ ચોપાઈ હોય ને તો માત્રા પંદર હોય કે નહીં દરેક ચરણની. બીજી વાત લગાત્મક રૂપ લેવું હોય તો મિત્રો આ એક સરસ સમજવા જેવું છે. તો શું આવશે? દાદા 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 ગાલ. હવે જો અહીંયા લગા જે છે ને એની જગ્યાએ ગાલ એવો શબ્દ વાપર્યો છે, એટલે લ ને ગા તો આવશે જ. એક વસ્તુ તમે નોંધી કે તમે દાખલા તરીકે એમ પૂછે કે લગાત્મક સ્વરૂપ દાદા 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 ગાલ, તો તમે છે ને બગડો બગડો કરીને અહીંયા છેલ્લે એકડો આવશે, એટલે આ તમારો પંદર તો થઈ જશે. પણ કોઈ દિવસ ક્યાંય પૂછાણું નથી, પણ હવે આવું પૂછે કે દાદા લલ લલ દાદા ગાલ, હવે તમે કહેશો આવું તો કોઈ દિવસ આવ્યું નથી, હા કે ના? તો તમે જુઓ કે અહીંયા બે ને બે ચાર, પછી પાછા એક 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 એક, હા કે ના? તો અહીંયા એવી વાત નથી કે અહીંયા ગુરુ હોવો જોઈએ, અહીંયા તમારે તમે અંકો પંદર થઈ જવા જોઈએ, માત્રા છે પંદર થાય, કારણ કે અહીંયા દાદા એટલે બે ને બે ચાર થાય છે, તો અહીંયા લલ લલ, તો અહીંયા તમારે ચાર થઈ જશે, એકડો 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 એકડો. તો કોક દાદા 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 ગાલ એની બદલે એમ બોલી શકે દાદા લલ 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 ગાલ, હા કે ના મિત્રો? તો અહીંયા ગુરુ લઘુની વાત નથી કે પરફેક્ટ એટલું આવવું જોઈએ, બસ માત્રા આખી આખી પંક્તિની પંદર થઈ જવી જોઈએ. ઇઝ ઇટ ઓકે? તો આ એક વસ્તુ અગત્યની. બીજી એક વાત પણ મિત્રો સમજો, આ પણ સરસ વાત છે કે સંધિ ચતુષ્કલ છે. તો અહીંયા ચતુષ્કલ હે ને, તો ચારના પેલામાં આવશે, તો એ પણ એક સરસ વાત છે. અને તાળ, તાળ એટલે કે તાલ મરાઠી શબ્દ છે, તો અહીંયા તાલ છે એ ચાર, મેં તમને કીધું હતું ને,
એક્ઝેક્ટલી. અને બીજી વાત, બહુ મહત્વની વાત મિત્રો, આ સમવૃત્ત છે બરાબર, એટલે કે પંદર પાછાય પંદર પાછાય પંદર પાછાય પંદર, હા કે ના, તો સમવૃત્ત છે. અને દોહરો છે ને એ અર્ધ સમવૃત્ત છે, એમાં છે ને જુદું જુદું આવે, આમાં પંદર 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 પંદર. તો ઇઝ ઇટ ઓકે? તો મિત્રો હવે તમને બધું આવડે કે ચોપાઈ છે એની અંદર યસ માત્રા કેટલી, લગાત્મક રૂપ શું છે. કદાચ મિત્રો જો આવું પૂછી લે મજા આવી જશે, કોઈને નહીં આવડે તમને આવડી જશે, કારણ કે તમે એનો બેઝ સમજી ગયા છો. કોઈ કહેશે અહીંયા મારે લલ લલ લ ચાર કરવા છે, અહીંયા કરવા છે, અહીંયા કરવા છે, થઈ શકે, થઈ શકે, કારણ કે તમને ખબર છે કે આખી પંક્તિનો સરવાળો પંદર થવો જોઈએ અને થશે. તો મિત્રો કદાચ એવું બને તમારામાંથી કોઈ ને કોઈ કવિ બની જાય અને હા કવિતા પણ લખવા માંડે છંદબદ્ધ. તો મિત્રો ઉદાહરણ જોઈ લેશું, ચલો જોઈ લઈએ. મિત્રો હવે તમને પૂછવામાં આવે કે ચલો શિયાળે શીતળ વા વાય, પાન ખરે ઘઉં પેદા થાય. મિત્રો જો તમને લઈમાં ગાતા આવડતું હોય તો તમને લઈ તો આવડી જ ગયો છે, શું લાંબા જોડે ટૂંકો જાય, મરે નહીં તો માંદો થાય, શિયાળે સી તળવા વાય, પાન ખરે ઘઉં પેદા થાય, હા કે ના. કાળી ધોળી રાતી ગાય, પીએ પાણી ચરવા જાય, ચાર પગો અને આચળ ચાર, પૂંછડાથી ઉડાડે વાય. મિત્રો આ જે લઈ છે એટલે એ જ તમને આવડી જશે. મિત્રો તમે અહીંયા એકડા બગડા ન મૂકો ને, પંદર પંદર થતા જશે, તમે ચેક કરજો છૂટ છે. પણ ધારો કે પણ એવું ન કરો તો પણ તમને આવડતું હશે કે દરિયાથી ડુંગર પર જાય, કેડી ત્યાંના નકડી થાય, તરુવરો ત્યાં ઢોળે છાય, ને ઠંડો વાયુ લહેરાય, હા કે ના. ફરીથી મિત્રો આ તમે આનો લય પકડી અને સતત ગાઓ, સતત બોલો, સતત લઈની અંદર પઠન કરો. ગાતા નથી આવડતું ચલો કંઈ વાંધો નહીં, પઠન કરો. મિત્રો તમને છંદ ભણવાની એટલી મજા આવશે, એટલી મજા આવશે કે વાત જવા દો. તો મિત્રો મજા પણ કરવી છે અને યસ માર્ક્સ તો જરાય જવા દેવા, કારણ કે એક એક માર્ક કિંમતી છે, અડધો અડધો માર્ક કિંમતી છે. તો આપણે ગુજરાતી વ્યાકરણ તો કહીને જવા દે. મિત્રો તમને ખૂબ આનંદ થશે કે જ્યારે તમે આવી રીતના ગાતા થઈ જશો, બોલતા થઈ જશો, ત્યારે તમે તો ખાલી કંઈ ગણવું નહીં પડે, આમ આમ જોશો ને તરત આવડી જશે. આકાશે તારાની ભાત, જો એ સેમ લઈ છે, લઈ આમાં તૂટશે નહીં. અહીંયા જો ક્યાં બબે હતા, કાળી ધોળી એવું હતું, ચાર પગો, પણ અહીં તમે જો ત્રણ છે તો એ વાંધો નથી. આકાશે તારાની ભાત, ધરતી હયે ફૂલબી છાત, હા કે ના. સર્જી તો કા સર્જી તાત, માનવના મનમન, હા માનવના મનમાં મધરાત. જો મિત્રો ગણી લો, જો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર, છે કે નહીં. તો મિત્રો સૂત્ર સાવ રેડી છે અને યસ સિમ્પલ, માત્રા પંદર ગણી લીધી, યસ એક્ઝેક્ટલી સેમ રાગ, માત્રા પંદર ગણી લીધી, સમજી ગયા આ ચોપાઈ, ચતુષ્કલ ને ચાર તાળમાં સમવૃત્ત તો રાજી થાય. જી હા મિત્રો આપણે રાજી થાય છે, શું કામ કે માત્રા પંદર ગણી લીધી, સમજી ગયા આ ચોપાઈ, ચતુષ્કલ ને ચાર તાળમાં સમવૃત્ત તો રાજી થાય. મિત્રો બધું આવી ગયું, કે અહીંયા તમે પંદર છે શું હશે તો કે અમે માત્રા હશે, કેની વાત કરી છે તો ચોપાઈની વાત કરી છે. તમારે ગણવું હોય તો ગણો, જો આ એક આ બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર, આ ચોપાઈ ઈ દીર્ઘ છે, હા કે ના. ગમે તે ગણશો તો પંદર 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 સમવૃત્ત, આ જો ડબલ ત છે એટલે આ દીર્ઘ થઈ જશે, એટલે કે અહીંયા બે આવશે, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર, હા કે ના. તો મિત્રો બધું હવે તમને ક્લિયર છે કે માત્રા પંદર ગણી લીધી, સમજી ગયા આચો પાઈ, ચતુષ્કલ ને ચાર તાળમાં સમવૃત્ત તો રાજી થાય, રાજી થાય, રાજી થાય. મિત્રો રાજી થવાનું છે કારણ કે માર્ક્સ પૂરા લેવા છે અને યસ કંઈ પણ પૂછાય અને આવું તમે લખો, ધારો કે તમને આખી ટૂંક નોંધ આપી હોય જીપીએસસીની અંદર, તો આવું લખો રાજી થઈ જશે. તો મિત્રો યસ કામ કરતા રહીએ, આગળ વધતા રહીએ, તમારી કોમેન્ટ્સની તો આજે હું જરૂર રાહ જોવાનો છું. વિશ યુ ઓલ ધ બેસ્ટ અને હા ટેસ્ટમાં તો પૂરેપૂરા માર્ક્સ આવી જ જવાના છે. આવજો.